હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. જયા પાર્વતી વ્રતની શરૂઆત થઈ ગઈ છે અને આ વ્રતની શરૂઆત થાય ને એટલે છોકરીઓ વ્રત કરે અને મમ્મીઓનું ટેન્શન વધી જતું હોય છે, કારણ કે આપણે છોકરીઓને બહુ લિમિટેડ વસ્તુઓ ખવડાવતા હોય છે. ફ્રૂટ છે, ડ્રાય ફ્રૂટ છે, પણ આજે આપણા રસોડે સરસ મજાનો ફ્રૂટમાંથી એક હલવો બનવાનો છે, એપલ પીનટ હલવો, જે આપણને શીખવવાના છે પાયલ શાહ. આવો એમને બોલાવી લઈએ. કેમ છો પાયલબેન? બસ ફાઇન. ગુજરાતી રસોડમાં તમારું સ્વાગત છે. તો જે તમે કીધું, જયા પાર્વતી વ્રતની શરૂઆત થઈ ગઈ છે અને આ વ્રતની શરૂઆત થાય એટલે છોકરીઓ વ્રત કરે, પણ ટેન્શન મમ્મીઓનું વધી જતું હોય છે, કારણ કે દરરોજ એક દિવસ જાય, 2 દિવસ જાય એટલે પછી આમ ચેન્જ કરવું હોય એટલે વિચાર આવે કે શું બનાવીએ ફ્રૂટમાંથી. દરરોજ તો એ 2 દિવસ તો પતી જતા હોય, પછી ત્રીજો દિવસ થાય એટલે આપણને આઈડિયા આવે મમ્મીઓને કે આ બનાવું. કેરી ને કોપરા પાક છે, પછી બીજા બધા ફ્રૂટ્સ એમને તો ખાતા જ હોય, પણ આવી રીતે હલવાના સ્વરૂપમાં ખાતા હોય તો એ લોકોને થોડુંક આમ આખો દિવસ નીકળી જાય, થોડું એનર્જી બી રહે. અને એમાં પણ આપણે એક જ ટાઈમ ધાન ખાતા હોય છે, એટલે એક ટાઈમ આવું કંઈક આપણે આપી દઈએ તો ફિલિંગ પણ રહે. એવો સરસ મજાનો એપલ પીનટ હલવો બનવાનો છે. એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? આ સફરજનનું છીણ લીધું છે મેં, એ છે ખાંડ, આ ગાર્નિશિંગ માટે છેલ્લે લાસ્ટમાં આપણે ચેરી લઈશું, માવો છે, લીલા કોપરાનું છીણ છે, સિંગનો ભૂક્કો છે, બદામ કાજુની કતરણ છે, ઘી, ફૂડ કલર છે અને ઇલાયચી પાવડર, અને આપણે શેકવા માટે દૂધ. ઓકે, તો સરસ મજાનો એપલ પીનટ હલવો બનવાનો છે, જેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. પેન ગરમ કરીએ આપણે, એમાં 1 થી 2 ચમચી ઘી મૂકીશું આપણે અંદર. ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે એમાં એપલનું છીણ 1 બાઉલ જેટલું છે એ એડ કરી દઈશું. ઓકે. અને આ છીણ જ્યારે આપણે કરવો હોય ત્યારે જ છીણ બનાવવાનું, એટલે બ્લેક પડી જાય, એટલે આપણે ફ્રેશ જ એને છીણ કરીને એનું બનાવી દેવાનું ઇન્સ્ટન્ટ તરત. અને થોડું આપણે સાતળીશું. એપલ છે એટલે એને કૂક થતા જલ્દી બહુ વાર નહીં લાગે. અને એને આપણે છાલ કાઢીને પછી છીણ્યા છે. એપલને એનો છાલ કાઢીને જ લેવાના, તો જ એનું ટેક્સચર ને બધું વધારે સારું લાગશે. અને આમ જોવા જઈએ ને તો અત્યારની છોકરીઓ બહુ ફ્રૂટ પણ નથી ખાતી, તો એમને આવી રીતે હલવાના રૂપમાં આપણે આપીએ તો એ લોકોને નવું પણ લાગે અને થોડીક ટેસ્ટ બી નવો લાગે, અને એ લોકોને આખા દિવસ માટે થોડોક એક આધાર રહે એમ. જ્યારે આપણે વ્રત કરતા હતા ત્યારે એટલા બધા ઓપ્શન્સ નહોતા, આપણે બહુ લિમિટેડ વસ્તુઓ જ ખાતા હતા. પણ મમ્મી સવારે ઉઠીને આપણે ફ્રેશ થઈ જઈએ અને પછી આપણને એક સવારે પાક આપી દે, સિંગ પાક કે પછી આ કોપરા પાક, એટલે આપણે આખો દિવસ નીકળી જાય. પછી આપણે સાંજે ફ્રૂટ કે એવું જ કંઈક ટાઈમ જમીએ જ. અત્યારે એટલા બધા ઓપ્શન્સ છે ને, તો બી છોકરીઓ નથી ખાતી, એટલે અત્યારે નવું ચેન્જ જોઈએ. આ છીણ સતળાઈ ગયું છે, એની સાથે આપણે માવા જેટલું જ દૂધ એડ કરી દઈશું. 1 વાડકી દૂધ લીધેલું છે મેં, એને મિક્સ કરી દઈશું. આપણે જે નોર્મલ જે હલવો બનાવતા હોય છે ગાજરનો કે દૂધીનો, એના કરતાં આ બહુ ફટાફટ બની જશે, જલ્દી બની જાય છે, કારણ કે એપલ સોફ્ટ આવે થોડા, એટલે એ જલ્દી ચડી પણ જશે અને જલ્દી બની પણ જાય છે. એની સાથે જ આપણે અડધી વાડકી ખાંડ નાખી દઈશું, કારણ કે એપલમાં છે ને એની પોતાની મીઠાશ હોય છે જ, એટલે આપણે દૂધના ભાગની જ ખાંડ નાખીશું. આ રીતે ફ્રૂટમાં બીજા બધા આપણે ચીકુ હોય તો ચીકુનો બી થાય છે, પાઇનેપલનો બી થાય છે, અત્યારે ટેટીનો બી થાય છે. અમે તો ટેટીનો બી હલવો બહુ ખાતા હતા. અને આ હલવોને આપણે સ્ટોર કરવો હોય તો કેટલા ટાઈમ સુધી રહે? આ 15 દિવસ સુધી તો ફ્રીજમાં આરામથી રહે છે, અને બહાર 1 વીક સુધી તો રહેશે જ. એટલે જેટલો ટાઈમ આપણે વ્રત હોય એમાં આપણે ખવડાવી પતી જ જશે, 5 દિવસમાં રહેશે જ નહીં. ખાંડ અને દૂધનું થોડું પાણી બળે પછી આપણે બીજું એડ કરીશું. આમાં છીણ થોડુંક આમ જાડું હોય, એટલે એને ચડવા માટે દૂધ નાખો ને તો વધારે સારું. ડાયરેક્ટ જો એકલો માવો લેશો ને તો એનું એટલું સરસ ફિલિંગ નહીં થાય, એટલે દૂધ થોડુંક નાખશો તો જ એનું છીણ પ્રોપર ચડશે અને એનો ટેસ્ટ વધારે સારો લાગશે. એટલે જે ખાંડનું જે પાણી છે અને એપલમાંથી જે પાણી નીકળ્યું છે એ બળી જાય ત્યાં સુધી આપણે કૂક કરીશું, અને મીડિયમ ગેસ પર જ થવા દઈશું, એટલે છીણ પણ
પ્રોપર ચડી જશે. એમાં થોડુંક બળી ગયું છે. આપણે એમાં લીલા કોપરાનું છીણ એડ કરીશું. 1 નાની વાટકી જેટલું છે. અને આમાં આપણે સાથે પીનટ લેવાના છે. એટલે આપણે મેં સિંગદાણાનો એકદમ ઝીણો ભૂકો લીધો છે. ઓકે, આ કાચા સિંગદાણા? હા, કાચા સિંગદાણાનો જ ભૂકો છે. અમે સિંગદાણા લીધો છે. એની જગ્યાએ તમારે કાજુનો પાવડર લેવો હોય, બદામનો પાવડર, કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો પાવડર લેવો હોય તો પણ લઈ શકાય. એટલે કદાચ ઘણા લોકો સિંગદાણા ના ખાતા હોય તો હા, લઈ શકાય. તો એ લોકો માટે ડ્રાયફ્રૂટનો પાવડર પણ લઈ શકાય. હા, લઈ શકાય. અને આપણને ફ્લેવર જોઈતો હોય કદાચ તો આપણે હાફ પણ લઈ શકીએ કે હાફ સિંગદાણાનો ને હાફ ડ્રાયફ્રૂટનો, એ રીતે બી લઈ શકાય. આમાં તમને એકલા મેં સિંગદાણાનો એડ કર્યો છે એટલે એક નવો ટેસ્ટ મળશે. પ્રોપર આમ માવા જેવું મિશ્રણ થઈ જશે. માવા જેવું થઈ ગયું છે એટલે હવે આપણે એમાં એનું થોડું બાઇન્ડિંગ માટે માવો થોડો એડ કરીશું. 2 થી 3 ચમચી જેટલો. આપણે હલવો બનાવવાનો છે એટલે એનું ટેક્સચર થોડુંક હલવા જેવું જ રાખીશું. અને જો વધારે તમારે એને પીસ કરવા હોય, બરફી કે પાકના ફોર્મમાં કરવું હોય તો થોડુંક એને વધારે કૂક કરવું પડશે. તો ત્યારે જે આપણે માવો લીધો છે, જે બાઇન્ડિંગ કરે છે, એનું પ્રમાણ વધારે ઓછું કરવાનું છે? હા, એટલે તમારે પાક બનાવવો હોય તો માવો થોડો ઓછો લેવાનો અને ડ્રાયફ્રૂટ્સ કે સિંગનો પાક વધારે લેવાનો, સિંગનો પાવડર વધારે લેવાનો. આમાં થોડીક બદામની કતરણ એડ કરી દઈશું આપણે. અમે લીલા કોપરાનું છીણ લીધું છે, પણ એની જગ્યાએ આપણે સૂકા કોપરાનું છીણ પણ તમે લઈ શકો છો. થોડુંક એમાં ઇલાયચી પાવડર એડ કરી દઈશું કારણ કે હવે હલવો થવા આવ્યો છે. 1/2 ચમચી જેટલું લીધેલું છે મેં. તો હવે આ થઈ ગયો છે. કોઈને ડાયરેક્ટ આ રીતે બી એડ ખાવું હોય તો પણ લઈ શકાય, પણ મેં એના થોડા કલર અને લુક માટે થોડો પીળો ફૂડ કલર એડ કર્યો છે. આ ટોટલ ઓપ્શનલ છે? ઓપ્શનલ છે, હા. કોઈ કલર ફૂડ ના ખાતા હોય તો એવોઇડ કરી શકે છે, પણ એના લુક માટે વધારે સારો લાગે છે. યલો તો કહેવાય છે ને કે જે આંખોને ગમે એ મનને ગમે. અને ઉપવાસ વખતે તો ખાસ એવું હોય કે તો ઓલરેડી આમ બધું ખાવાનું મન થતું હોય અને સરસ કોઈ વસ્તુ દેખાય તો તરત ખાવાની ઈચ્છા થઈ જાય. આમાં મેં પીળો ફૂડ કલર લીધો, પણ કોઈને જે ગમે ગ્રીન પણ લઈ શકાય, ગુલાબી લઈ શકાય, પિંક પણ લઈ શકાય, ઓરેન્જ. અને આપણે એને વધારે થોડું પ્રેઝન્ટેબલ બનાવવું હોય તો થોડાક અલગ અલગ કરીને અલગ અલગ ફૂડ કલર કરીને પણ આપણે એને સર્વ કરી 3 કલરમાં બી થઈ શકે. અલગ અલગ કલરમાં અલગ અલગ નાના નાના બાઉલમાં કે શોર્ટ ગ્લાસમાં આપીને તો બી સારું લાગે. સ્વીટ ડિશમાં બી અત્યારે આ એક ઓપ્શન છે, સારું લાગશે. ફૂલ મેનુ હોય ને એની જોડે તમે થોડુંક આ હલવો સર્વ કર્યો હોય તો પણ વધારે સારું લાગશે. હવે થઈ ગયો છે, આપણે એક બાઉલમાં લઈ લઈશું. હલવો થઈ ગયો છે, આપણે એને ડાયરેક્ટ સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. આને ગરમ બી એટલો સારો લાગે છે અને ચીલ્ડ કરીને ખાવ તો પણ એટલો સારો લાગે છે. એને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે ડાયરેક્ટ એને ગાર્નિશિંગ કરી દઈશું. અમે સૂકા કોપરાનું છીણ લીધું છે ગાર્નિશિંગ માટે, એનાથી ગાર્નિશ કરીશું. અને આ લાલ ચેરી છે એનાથી ગાર્નિશ કરીશું. તૈયાર છે આપણો એપલ પીનટ હલવો. તો જયા પાર્વતી વ્રતમાં ખાઈ શકાય એવો સરસ મજાનો એપલ પીનટ હલવો બનીને તૈયાર છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને અમને આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.
આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો હજુ સુધી તમે અમારી ગુજરાતી રસોડુની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો. પાયલબેન, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાનો જયા પાર્વતી વ્રતમાં ખાઈ શકાય એવો એપલ પીનટ હલવો અમારા દર્શકોને શીખવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.